હવે આગળ વાત કરીએ તો ભરૂચની. ભરૂચના વાગરા ખોજબલ ગામે દબાણ દૂર કરવા ગયેલી ટીમ લીલા તોરણે પાછી ફરી હતી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ ખોજબલ ગામ ખાતે આવેલ માયા વાવંશી ફરિયામાં રહેતા નટુભાઈ કલ્યાણ પરમારે જાહેર રસ્તા ઉપર દબાણ કરાયાની ફરિયાદ ગામમાં રહેતા ઇસાક ઇબ્રાહીમ પટેલ દ્વારા ખોજબલ ગ્રામ પંચાયતને કરવામાં આવી હતી. જે સંદર્ભે દબાણ શાખા દ્વારા દબાણ પણ નક્કી કરવામાં આવ્યું હતું. દબાણ દૂર કરવાની કામગીરીમાં વિલંબ થતાં અરજદાર દ્વારા અનેક જગ્યાએ રજૂઆતના અંતે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની જરૂર પડી હતી, જેના પગલે હાઈકોર્ટ દ્વારા અરજદારની ફરિયાદના આધારે દબાણ દૂર કરવા હુકમ કરાયો હતો. હાઈકોર્ટના આદેશના પગલે શનિવારના રોજ વાગરા તાલુકા વિકાસ અધિકારી પોલીસ કાફલા સાથે ખોજબલ ગામે દબાણ દૂર કરવા પહોંચ્યા હતા, જ્યાં દબાણકર્તા દ્વારા ટીડીઓ તેમજ ગામના સરપંચ સાથે તૂતુ મેના દ્રશ્યો પણ સર્જાયા હતા. એક તબક્કે નટુ કલ્યાણની બહેન રામલીલાબેન અચાનક ચક્કર આવતા તે નીચે ઢળી પડતા દબાણકર્તા દ્વારા દબાણ દૂર કરવા આવેલા અધિકારીઓની સામે ફરિયાદ કરવાની ધમકી પણ આપવામાં આવી હતી. તેમજ દબાણકર્તા નટુ કલ્યાણ પરમારને ટીડીઓ બીએચ મકવાણા દ્વારા દબાણ દૂર કરવા વધુ એક મહિનાનો સમય આપવામાં આવતા નટુ પરમારે ભારપૂર્વક જણાવ્યું હતું કે તમે દબાણ દૂર કરવા આવો તો નકશો લઈને આવો. અંતે દબાણ દૂર કરવા આવેલી તાલુકા પંચાયત તેમજ ગ્રામ પંચાયતની ટીમને લીલા તોરણે પાછું ફરવું પડ્યું હતું. યાકુબ પટેલ, ZSTV, ભરૂચ. અમારા ગામમાં દબાણ શાખામાં અમારા એપ્લિકન્ટ ઇસાક ઇબ્રાહીમ પટેલે 2012માં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં દબાણ દૂર કરવા માટે અરજી આપેલી. ત્યારબાદ તપાસ થતાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને દબાણ શાખાએ એવું જાહેર કર્યું કે તમે ભાઈ હાઈકોર્ટમાં દાદ માગી શકો છો. તો એ લોકો હાઈકોર્ટમાં, નામદાર હાઈકોર્ટમાં ગયા. નામદાર હાઈકોર્ટમાં 2018માં હુકમ લાવ્યા કે ભાઈ દબાણ દૂર કરવું. તો હાઈકોર્ટના હુકમ અનુસાર મેં તબક્કાવાર 10-10 દિવસના અંતર નોટિસ આપી દબાણ દૂર કરવા માટે એપ્લિકન્ટને. પણ દબાણ દૂર થતાં મેં તાલુકા વિકાસ અધિકારી, પોલીસ બંદોબસ્ત અને બધા માંગણી હતી ભાઈ તમે સ્થળ પર આવો, કે મેં 3 નોટિસ આપવા છતાં કોઈ અમલવાળી ન થતાં મેં ઉપલા અધિકારીને ફોરવર્ડ કર્યું કે સાહેબ તમે સ્થળ પર આવીને નિકાલ કરી શકો છો. તો આજરોજ તાલુકા પંચાયત, પોલીસ સ્ટાફ, આરોગ્ય કેન્દ્ર અને ફોટોગ્રાફી સાથે અમે દબાણ દૂર કરવા માટે ગયેલા. પરંતુ દબાણ દૂર કરનાર જે સરકારી જગ્યા પર દબાણ હોય તો અમને જે જ્યાં દબાણ કરતા જેમના કબજામાં દબાણ હોય એમને રજૂઆત કરેલી. તો એમને એવું કીધું કે ભાઈ અમને મોહલત આપો અમને કોર્ટમાં જવા માટે, કે અમને જે કંઈ રજૂઆત કરવા માટે મોહલત આપો. તો અમને આજ રોજથી 1 મહિનાની મુદત આપી અને આજનો પ્રોગ્રામ અહીંયા ફિનિશ.